मां भगवती नी खूब मेहरबानी कहवाय, खूब कृपा कहवाय कि अंचले बधाय भेगा थई गया समय मित्रों। ए मां भगवती आવું તો જગતમાં વિચાર્યું ન હોય કે એમના દર્શન થાય મિત્રો, પણ ખરા સમયે આજા સંતના ઝાડવે મારા બાપ લુણકાની દેવી, મારી માં લુણકીની ભગવતીની દેવી મિત્રો। જે સપનનો તાંતણો છે ને વાલા, કારણ આંબો હુકાન ઢાબર બન્યો, ઓલી કોયડી બેઠી ટવકા કરે જેના આગળના ગુણ સાંભળે। आंबो फुकाने ढाबर बनो, कोयडी बैठी टवका करे जेने આગળના ગુણ સાંભળે બાપ। એ કોયલ હવે વળાકડો મૂકી દે બાપ। આ જગ્યામાં ખરેખર મિત્રો ઓટાણે મારા બાપ નાગજીની વસ્તી, મારા બાપ વિગલાની વસ્તી અને મારા મોહન બાપાના પહોળા સાહેબ, અમે સુખમાં દુઃખમાં બધા ભેગા હોઈએ। साहिब आथी निकली जातो तो मने बात करी मन के भाई सुखमा दुखमा बधाय भेगा होय छी तो हालने खाली दर्शन करता जाइए। कारण के मित्रों दुख न सुख जगत में कोई विचारशो नहीं के सुख ज छे। क्यारे दुख आवी जाए खबर न पड़े मारी ना, क्यारे संकट आवी जाए पण आ बेठी ने मारा बाप मोहनियानी देवी કે બેટા આજ મને એની જેવું ઝાડું નહીં મળે, મને એવી કરી ભીડ મળે, પણ મારી વસ્તી ઠીક થઈ ગયો। આ જગ્યામાં અમારા તેજા મામા, સુખા મામા મિત્રો એનો આત્મા એવો હતો કે મારી વસ્તી વિખુટા ન પડતા હોય, કોઈ હાથે ભેગા જો કિશોરભાઈ, એનો આત્મા એવો હતો। અને મને પ્રકાશ સાહેબ નતો આવી શકતો છતાંય એમના ભાવથી મિત્રો અમુક સમય આવે તે કોઈ આહુડા લુસનારું ન મળે, આવા સમયે નો સાંભળે અડાણ ભક્તરીઓ બાતો ભીડી કુંડાની મહેમાન ગતિ કરી મારા બાપ ઉણકેની દેવી આ સંદર્ભના જાળવે હસલા ઉતાર્યા મારી નાખ અમારે જયંતિભાઈ। ખરેખર મિત્રો બહુ દુઃખી માણસ ટપુભાઈ, આ બધા અરવિંદભાઈ અહીંયા એક માનના ખાતર બધા પધાર્યા મિત્રો, પણ મળે દાય દુશ્મનને રાજી ન કરતી હો। ખાન અમીનો ઓડકાર લેજે, કાલ વસ્તીને ખમાની કહેજે કે મારી વસ્તી આજ આ તમારો મુઠ્ઠી કણુકો ખાધો ને બેટા, મને ગતિ મળી, મને મોહનીની દેવી, પણ મારી મોહનીની વસ્તી ઠીક થઈ ગયો। કારણ કે ભાઈ હવે વડીલો હતા તો વિયા ગયા, સમજાવવા વાળા હતા, પાઘડીઓ વાળા એ તો વિયા ગયા સાહેબ। એક અમારે એમાં બે ભાઈઓ રામજી મામાની છે, ત્યારે નાની નાની ખેલના પહોળા છે, પણ મળે અત્યારે આવા સમયે એલા કોને નો સાંભળે। ખરેખર બાપ ઓલી કુંદડી ગોને મેરામણના કાંઠે બસડા મૂકે ને, આહા મિત્રો આજ મારા બાપ મોહનિયાની દેવી પાસે કોઈ ઓછાડા આહુડા પાડે અને બેટા હું નાગજીની દેવી જો ઓછાડા આહુડા લુસ્તી પાસે પડી જાવ, એ તેથી મને લુણકાની દેવી મને ખોટ લાગી જાય મારી નાથ। ઝાડું નહીં મળે, મળે ભાઈઓને ભેગા કરવા હાટું થાય મારો વાલો વિહામો સાહેબ, મારો વાલો વિહામો, મારો વાલો
ભુવા પઢિયાનું એક તેજ રાખજો હો, એક સુર રાખજો, એક તેજ રાખો. અને મરેલા મરદા આવે જો બેઠા ન કરું ને ત્યારે મને હકપડી મને બેસીને મને ખોટ લાગી જાય બાપ. મને તારી ગતિ રતી આને ખબર નથી પડતી. તારા ભરોસે મંદિરિયાની માલપા વેગડું નાખ્યું છે. પણ મારા વિનુડા બેટા આ જગ્યાની માલપા મારી મોહનિયાની દેવીને ગતિ કરાવો. આ તો પાખડીના તાર નો માંડું એ મને લણકાની દેવી મને ખાધે ખોટ લાગી જાય બેટા. લાજ માટે મને આ રોડ નો કાંઠો છે. પણ બેટા કોઈ લાગ્યો લાગ માંડે તો સીમાડો સાંડવા દઉં ને રોડ નો કાંઠો સડવા દઉં તે મને નાખી મને ખોટ લાગી જાય બાપ. મહિનાથી આ વસ્તી પડી સાહેબ, 2 મહિનાથી 6 મહિનાના ઉજાગરા છે. કાલે મારી દેવી ખાવા ઉતરવાની છે. એનામાં હરખ અમારા જયંતિભાઈ ક્યારેક કહેતા હોય ભાઈ એ મારી દેવીને કોક મનાવો. રખડતા હતા અહીંયામાં હરખ લઈ. કાલે મારી દેવી છે ને આ સંદરના ઝાડવા અમારી મહેમાન ગતિ કરવા આવવાની છે, ખાવા ઉતરવાની છે. મારી નાથ તમે બધા ભાવથી આવજો. પણ આમાં બધા ઝાડવા દેખાય, કોઈનો બાપ વહી ગયો હોય. અમારા તેજા મામા સુખા મામા મારી નાથ મિત્રો મિત્રો આમાં હાથમાં રાજુ થતો હોય છે મારી નાથ. વાહ મારા દાદા મોહનીની વસ્તુ મારી દેવીને ઠીક કરાવ્યું હો. ઈ નો દેખાય એમાં મારા રાજુભાઈ મારો સુખ દુઃખ નો સંગાથીઓ, મારો નાનપણનો ભેરું સાહેબ, મારા બાપા મામા વિનાના પહોળાની માયા મુકને એ તદી મારી મોહનીની દીવના કાંબૈસા ખાધા ખોટા થઈ જાય મારી.
મોહન બાપાની વસ્તીમાં કોઈ ગરીબ હોતે છે, પણ અમારા મોહન બાપાની વસ્તીએ શું કીધું મારી નાયત ભાઈઓ, કોઈ આપે તો ભલે નો આપે ને તો ભેગો રાખવો છે. આ પૈકી બધી જુદો નથી. મારી મોહનિયાની વસ્તી મારી જગ્યામાં આવે અને મારા સંદર્ભના ઝાડનો વાત જોઈને બેઠી છો અને મારી મોહનિયાની વસ્તીને જો ઓરણા નો લઉં ને તેથી મને લુણકાની દીવ મને ખોટ લાગે બાપ. નથી જોતી માયા નથી જોતી મારે મેડિયું મોલાતું મારે મેડિયું મોલાતું નથી જોતા. તું આજ ખાઈને પીશો ને માયા ધન દોલત તો ભાગની વાત છે. મને દેવા વાળી તો તું બેઠી છો. ખેતર વાળ્યું મારી મારે નથી જોતા. હા ભાઈ મારી હકતડી મારી બેસી મારી રૂપણ મારી મોગી મારી મેરડી સાંભળ મળે. આ બગીચાની માલપા ભેળ પડવા દેતી નહીં, બગીચાનો છોડવા મારી કરમાવા દેતી નહીં. બેટા બગીચાનું ખોખું છોડું અને બગીચાની માલપા બેટા જો મારા ફૂલડા કરમાવા દઉં ને તેથી મને હકતડી મને બેસીનો ખાતું ખોટું થઈ જાય. મને આ બધા કલાકાર તો છે પણ અમારા પ્રકાશભાઈ પોતે કલાકાર છે. એને સાંભળવાના છે મિત્રો. એમને તાલીઓ ના ક્રિયાથી વધાવો, તાલીઓ વધાવો. આ એને સાંભળવાનો એક લાવો છે ભાઈ. બાપ સુખ દુઃખ કોઈ માણસ કિશોરભાઈ માણા નથી સાંભળતો, માણાના ગુણ સાંભળે છે ભાઈ. તબુભાઈ માણસ તો ગમે એમ હોય જયંતિભાઈ અરવિંદભાઈ, માણા માણા કે સાંભળતો નથી. આવ્યા છે જવાના તો સહી સાહેબ, કોઈ રોકાવાનું નથી. ગમે એટલી માયા છે ને પારસભાઈ તો પડી રહેવાની છે. પણ કોઈ એવો સજન માણા હોય ને એના ગુણ બહુ સાંભળે સાહેબ. અમારા કાંતિ મામા પ્રથમથી ભેગા જ હોય છે ભાઈ, સુખમાં અને દુઃખમાં. પણ એ મારી માં મીઠીની દેવી, મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી મળે. એક તારો યાદાર, એક તારો મારી દેવી, મને એક તારો આધાર છે. બાપ વનમાં એકલું ઝાડવું થઈ જાય જયંતિભાઈ, એ વન ને ઝાડ નો હોત અને ઝાડ નો બોલી વનરા નો હોત, પછી તો વનમાં રખડતો હોય. એમાં જગ્યામાં અમારા મોહન બાપાની વસ્તીને અમારા કાંતિ મામા બહુ સમજાવતા હતો, ભાઈઓ બધું મળશે પણ ભયું ભયું નો ભાવ નહીં મળે, પ્રેમ નહીં મળે. કોઈને બી ખૂટા નો થવા દીધા મારી નાય. તને જા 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 મારા બાપ ભાણિયા વિશ્રામની, આ મારી તને જા જા જહના મલિયા કે નીર ગનાની
માંડીને બીજું માંડવા દેતી ને ઓ ભંડારીયાની જગ્યામાં આપો આપ મળી હતી મારા કાંતીડા મારી બોલી પાળી દે મારી ભાણિયા વિશ્રામની દેવીની અને મને હમીરિયાની દેવીને ઓળખી લે તારી ગઈ વેલ જો પાછી નો વાળું ને બાપો બોલો જગરૂ સોવાની ની મોજા છે ક્યાં આ દિવ્ય સંતની મોજ બાપ એ જગતની અંદર મિત્રો જેને દેવીના દુઃખ પડ્યા છે ને કોક દી પૂછો સનાભાઈ આ તો માયનો રોવે રૂડિયો ભીતર ચલે એના જેવી વાત છે વાલા દુઃખની વાત જગતમાં કોઈને કહેવાય નહીં ઠેકાણા ઠેકાણે કહેવાય નહીં જગત ગાણા ગણે સાહેબ વેદનાની વાતો કોઈને કહેવાય એ મારી રાગની દેવી મારી ફકીરની દેવી મારી મામી ઢીલી ભગતીની દેવી મારા બાબા કોઈ જગતમાં સાંભળે આ મારી કલમવાળી મારી લેખની લખનારી મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી બેટા ભંડારીયાની જગ્યામાં મારી વસ્તી કઈ એમ નો કરી દઉં ને તેની મને મા મીઠીની દેવ મને ખોટ લાગી જાય
દેવી રાખે ને રેવાય અને જેણે જેણે દેવીની કીધી નથી કરીને મારી નાથ આને ભટકતા ભિખારી બનાવી નાખ્યા બેટા અને જેણે જેણે દેવીની કીધી કરીને આને બેડો પાર કરી દીધા મારી નાથ પણ દુઃખ વગરની દેવી નથી આ દર્શન કરવા કઈ હેલી વાત નથી મારા બાપ રોઈ રોઈને આંખી ફૂટી જાય ભૂખ વેઠવી પડે તરસ વેઠવી પડે ગરખોડા મૂકી અને એની જગ્યામાં તરજા તડકો હોય તો પડી રહેવું પડે મને મારા બસડા ભલા ઉગાડા પડ્યા હોય પણ તારા દર્શન કર્યા વગર જાવું નથી મારા બાપ માનની દેવી સાઉન્ડા નગરની જગ્યામાં મારા નાણિયા મને મારણાની દેવી મને શું સપોરા મારસ બેટા આજ મારી વસ્તીના દોયલા દુઃખ હોય ને મારી વસ્તીના તો દોયલા દુઃખ માંગુ પણ કોઈ મારી નાચની દેવી કવળ વહી ગઈ હોય અને રૂપલાની દેવી બેટા તો હવળ ન લઈ આવો ને તે મારા મારણાના ભાગલે દેવી નથી મારી નાચ ભેખની દીદી રે સનાભાઈ કાંતિ મામા એ દેવીના દુઃખની કોકને પૂછો શું થાય માયા આપી છે ધન દોલત આપ્યા છે મેડિયું મોલાદિયું આપે છે ખેતર વાડિયું ઇજ્જત આબરૂ બધું આપે છે પણ ત્યાંથી નીકળે છે ને ત્યાં નમણો કરતા જાય છે આ મારી દેવી તું હારી ગઈ મારા બાપ રાહલાની દેવી મારા બા ખાવડેની દેવી મને કે તારી હમ કોઈ લાગ મનાય મને તારી વાત જોઈજો ને મારી આંખો ફૂટી ગઈ જેમ ઓલું બાળક માની નાચ જેમ માની રાહ જોતું હોય ને શું કેતું હોય બાપ જેમ બાળક માં કે બારગામ વહી ગયો હોય બાળક રાહ જોતું હોય ને એમ મારા બાપ હગરમિયાની વસ્તી રાહ જોજ મારી માં કાલ આવી છે આપણે માને યાદ કરવી હોય સનાભાઈ માની નાથ મારા બાપ હગરામની દેવી પણ બેટા કાળીબાજની જગ્યામાં રાવો દૈત જાગ્યો છે ને તો અમારી આ દૈતને પસાડી નો મારો ને તે મને હગરામની દેવી મને વિહોણી મને હગરામીને ખોટ લાગે જો આ તો અમારે કલાકાર હોય તો ફરમાશ કરે કારણ કે આવડો સમય થાય ને લગભગ તો ઉતાવળ કરતા મૂકીને વહી જાય અને આ તો એની દિયાથી સંદરના ઝાડવા બધા બેઠા છે
મિત્રો આ કડી કાળની અંદર થાકાનો વિહામો અમારા જહાણિયા કોના આ પખોલના બધાય માણસોને ખબર છે સાહેબ. હું તો બધીએ કહું છું રામજી મામા કે મારા સનાભાઈ છે ને મારી નાત ગમે ત્યાં દેવીના કામમાં જાય કોઈની બીડી ન પીવે. અમારા મીઠાપરા કોણ મારી નાત ન્યા જઈને એટલે બે સબ્જી દાણા જોવા જાય એટલે પેલા જમવાનું કરે ભાઈ પેલા ખાઈ લો મારા ઘરે. આ એક ખદાવત બંધાયું છે મારી નાત. મારા બાપ ભાણિયા વિશેની દેવી મારા બાપ સોથીની દેવી મને મારું કાંઈ નથી. કોકનો દિવસ હોય તો જગ્યામાં આવે છે મને હું તો મારી નાતની દેવીને મનાવું છું. મળાય પણ ત્યાં રોતા જાય ને એટલે ખાવાનું ઠામણ હોય ને મૂકી દે લે મારી નાતની દેવીઓ આ વસ્તુને છેતરાય નહીં મને રવા દે. પણ તેથી એ મરેલું મળતું બેઠું કર્યું તમારા બાપ સોથીની દેવી લે મારા સંજ્ઞા આજ મરેલા મળતા આવેલો ભાણિયા વિશેની દેવી તો બેઠા ન કરું ને તેની મને વિહળીને મને ખોટ લાગી જાય મારી નાત. પણ માયા મુક્તિ નહીં માયા મહેનતી નહીં માયા અય મારા બાપ સોચીની દેવી તને ખાખરો વાલો લાગ્યો છે ને મને બેટા હાલ મારા ખાખર તારી વાંચો ને બેઠી જાઉં ને મારા ભરોસે વેગડું નાખી ગયો અને બાપ જો હામે કાંઠે નો પુગારી દઉં ને મળે મારી દેવી મારા બાપુ તારો વ્યવહાર કેવો છે સપટ તો પાછી નો વળું ને તેની દુનિયાની બાજુ શોધીની દેવી મને ખોટ લાગી જાય. કારણ કે બાપ આ પાણીની પરબડી છે ને અહીંયા હસલા પાણી પીવાય મારી આ હુવાશ છે ને મારા બાપ મોહનીની વસ્તુની હુવાશ છે સાહેબ. એનો કોઈ દી ક્યાંય બગાડ નથી. અમે તો નાના હતા ને કીધું ને અમારા તેજા મામા ભેગા સુકા મામા ભેગા રામજી મામા ભેગા અમે મોટા થયા છે સાહેબ. પણ એ વસ્તુને પાછી રાખી છે. પાસાજો અમારી વસતી તમે પાસાજો મારી મોહનીની વસતી તમે પાસાજો આ જગ્યામાં એક દી તો હસલા ન ઉતારું આને હસલા ઉતાર્યા કહેવાય સાહેબ. નકરા બધાની ફી ગણો તો 4-5 લાખ રૂપિયા થાય મિત્રો. સતાઈ નો આવે પણ આ તો એની કૃપા. પણ મારી નાત દેવીનું થાવું પડે દેવીનું જે દેવીના થાય ને
અને કોક દી પૂછો વાલી વસ્તુ તરસોડી દેવી પડે. મારી નાત તઈ દેવી મળે એમ નામ નથી મળતી. કા દીકરા એકવાર મારો થઈને બતાય તો ખરો. આય મળે મારા બાપ રાજડા દીદી મીણિયા મોતીડાની બાજુ પાડી. આમાં તો ગણ્યા ગણાય ને વીણા વીણા ને એટલા કલાકાર એટલા ડાકલા વાળા એટલા શૂટિંગ વાળા એટલા સાઉન્ડ વાળા બધાને જોરદાર તાલીઓના ગણગાત કરતા હોય મિત્રો બધા એક ભાવને હિસાબે આવ્યા છે ભાઈ. મેં કીધું ભાવથી બધું ખપે. અને કેટલાય તેજી હાલ્યા આવે છો તમે 5 મિનિટ જાળો. મારી અમદાવાદની કંસારીઓની દેવી મારા બાપ આધા બીજલની દેવી મિત્રો એ દેવી પાસે માંગાઈ દેવી કરી દે. ટપુભાઈ અમારા બીજલ બાપાએ હારા તંદીનું રાજ માંગ્યું હતું દેવી પાસે. વસ્તીએ માંગ્યું હતું કે મને હારા તંદીનું રાજ કરાવ્યું ને કે દીકરા હારા તંદીનું રાજ તો કરાવું. પણ મારી કીધી કરજે હો. હાલા તંદી પૂરા છે ને કે મારી હવે મને અડધો ટક દે ને. મને હવે હાલા તંદી થી આપ્યા હવે મને અડધો ટક તો દે મળે. ના દીકરા હવે રહેવા દે મને હારું લાગતું નથી. એ મને હારું લાગતું નથી ભાઈ. રહેવા દે કાંઠા વાળી મારા બાપ આધા બીજલની દેવી મળે. આજ મારી નાચ ટપોરો મારે અને બેટા મારી નાચ નો ટપોરો જો હોનો પડવા દઉં ને ત્યારે મને આધા બીજલની દેવી મળે ખોટ લાગી જાય. દેવી છે ભાઈ. વર્ષ 2 વર્ષ 5 વર્ષ થઈ જાય ને અને પછી 30 વર્ષ થઈ જાય ને એટલે જગત મેણા મારવા માટે તમે તો નો દેવ્યા છો. તમે જગતની દેવીના નિવેદમાં જાવ છો, પ્રસાદ કરવા જાવ છો. તમારી દેવીની તો કોક દીક પ્રસાદી કરાવો. હજી આજ જમાડીને આલ્યા આવે છે સાહેબ.
મારા બાપ આધા બીજલની દેવીને તય મારા બાપ મીઠિયા 12,000ની દેવી કહેવાનું. અને મારા મીઠા બાપાએ વિચાર કર્યો ભાઈ હવે મારે કોઈની દેવીના નિવેદમાં જવું નથી, મારે કઈ પ્રસાદ કરવી નથી, હવે મારું ઝૂંપડું ચાલે મારે પડ્યું રહેવું, મારે ખાવું નથી. તય મારા બાપ આધા બીજલની દેવી એવી હાલ હાલ મારા મીઠિયા તને નાતે મેણું માર્યું છે કે મેણા મારે છે ને મેણા મારે તઈ દેવી આવે, મેણાથી જાગૃત થાય. મારી નાદ આપણે ટપોરો મારી તો દેવીને મેણું મારી હાલ મારા મીઠિયા જો 12 મહિનાની માલપા 12 વાર નો ખાવ ને અને મારી નાચને નો જમાડું ને તો મને આધા બીજલની દેવી મને ખોટ લાગી જાય. મારી નાચ પૈસા નથી સનાભાઈ, પૈસા હોય તો દેવી રાણી શીખા દીધા. હાલ હાલ મારા મીઠિયા તને રાણી શીખાથી નો રમાડું તેથી દુનિયાની માલમાં મને આધા બીજલની દેવી મને ખોટ લાગી જાય. બાપ બાપ જતમાલ દગાવડી હવે દુઃખ અને સુખ થાતું હોય એને ખબર હોય ભાઈ. જગત માના વાત કરે છે કે જયંતિભાઈ ક્યારેક રોવા મળે પણ બાપ એના દુઃખથી રોતા હોય છે. એ માં મારા બાપ જતમાલ દગાવડી કારણ કે મિત્રો એનો આત્મા એવો છે ને મને હું તો તારો થઈને બેઠો છું છતાંય મને દુઃખ મારે કેમ કરી મારી દુઃખમાં વિહારો કરવો. મારી ના દુઃખના વાદળા માથે વરી ગયા પણ છતાંય એને દેવીનું નામ નથી મૂક્યું. મળે એમના ભાઈના દીકરાને આપણે જગત બધાને ખબર છે અજયને જ્યારે કેન્સલ થયું ને એક તો એનો ભાઈ વહી ગયો. અમારી રામ લખમણની જોડી તૂટી ગઈ સતાય તને મેં કાંઈ કીધું નહીં. જેવા મારા નસીબ મળે મારી રામ લખમણની જોડી હતી તૂટી ગઈ. કોઈ ભાઈ ભાઈ હાટો રોવે ને કે મને સતાય મેં તને કોઈ દી કીધું નથી. જેવા મારા કિસ્મત પણ જ્યારે એની માથે કસોટી આવી ને એટલે મને કહી લે મને જેમ પીડા ને મને કહી લે આય મારા બાપ જતમાલ ગાવડી મને હવે તો નીસી ધરતી ઉસો આપ રહી ગયો. તું કેટલાક છેટી રહી જગત બાવડા મુકી દીધા મારી રાત જગાતે બાવડા મુક્યા અને તું મારી વસતી મારી વસ્તી નું ચાલ્યું બાવડું રેઢું મૂકી મારા જયંતીડા અને હારા ના હંગાથે જો હાલી નીકળું ને પણ મારી વસ્તીએ મને ઓળખી નહીં હો. સતાય એ દેવીને જમાડવા ગયો તો ને ન્યાય લાગ મંડાણા હતા લાગીએ લાગ માંડ્યા સાડી સાડી કીધી છતાં એમ કહેતો તો ભાઈ મારા બાપ ના જાગી દીધી ક્યાં ગઈ આ કુરસી
એ મારી કાલીવીલ ના ધીંગા ધણી મારા બાપ ભંગડા ના રખા મિત્રો જેનું નામ લેતા સપન કરોડ વાળા બેઠા થઈ જાય નદીના કાંઠે બેઠા છે સાહેબ. તો આપણી દેવી બાવડા મૂકી દે ને મિત્રો તો મારો ભંગડાનો રખો બાવડા પકડસ મારી નાખે. જગતના મારી નાથ બાપ દુઃખમાં આવે છે મિત્રો. કેન્સર જેવા રોગ મટાડ્યા કે મારી નાચ ના દુઃખ ને એ મને ભંગડાના રખાને પેલું દુઃખ મારી નાચ. કદાચ કેન્સર જેવા રોગ પી નો જાવ ને ત્યારે મને ભંગડાના રખાને મને ખોટ લાગી જાય બાપ. તો નહીં મારા બાપ ભંગડા ના રખા. બેટા આજ મારા ભંગડાના રખામાં તો કોઈ ભાવ રાખે અને કદાચ કેન્સર જેવા રોગ શું પણ મરેલા મરદા બેઠા ન કરું ને તે મને ભંગડાના રખાને મને ખોટ લાગી જાય બાપ. મારી ગાલી બાપ આજ મારી નાચ ટપોરો મારે અને કદાચ ભંગડાનો રખો જો આવીને ઉભો ન રહું ને અને મિત્રો મારી નાચ માથે વગર વાગે કોઈ લાગ્યો લાગ માંડે થબાટનો ઘા કરી કોઈની દેવી પેલા નો સોટી જાવ ને બાપ હું ભંગડાનો રખો આ જગત બધાને ખબર છે સાહેબ કે કોઈ મારી નાચનો નિયા હોય અને ભંગડાના રખામાં ખાલી 5 ઢગલા ભરી જાય ને તો બેટા એનો અનિયા થવા દઉં ને તે મને ભંગડાના રખાને મને ખોટ લાગી જાય બાપ. હું ભંગડાનો રખો હવન લઈ આવું પણ બાપ પાણી આ વૈશ્યાની દેવીની કીધી કરી દે હો. અને કદાચ બેટા જો કેન્સર જેવા રોગ પાણે ગોણે પી નો જાવ ને તે મને ભંગડાના રખાને મને ખોટ લાગી જાય બાપ. અરે બાપ આ તો મારી નાચ તને બોલાવે અને લુડકાની દેવી જમીન બેઠી છે બાપ અને મારા ભંગડાના રખાના હાથ પાડે અને બાપ જો આવીને બોનો રહું ને ત્યારે મને ભંગડાના રખાને ખોટ લાગી જાય બાપ. જય હો જય હો. કોઈ હાથ ઉષા ન કરે મારી નાય તો બેટા આવો મારી જગ્યામાં. મિનિયા મોતીડાની ભાતું પાડી દઉં મિનિયા મોતીડાની ભાતું પાડી દઉં ભંગડા હોશિયારા આવડા તનોમાં લાગે મારી રાતના તનોમાં ટપોરા
મારા બાપ રખા આય મારા બંગલાના રખા બાપ આખી વિસી અંધા બોલે હોતો નહીં હો પણ મારી નાત મધરાતે મને રખાને મને બંગલાના રખાના હાથ પાડો અને બેટા હુકલ બાવળ માંથી જો અવાજ ન કરું ને ત્યારે મને બંગલાના રખાને મને ખોટ લાગી જાય બાપ મળે નહીં ક્યાંય તમને થાક ઉતરે નહીં ક્યાંય આવડા પાડવા હાટું તને સારું જાણવું મળે નહીં તેથી ક્યાંય જઈશો નહીં મારા બંગલાના રખા પાસે જાયજો બાપ તો તમારો થાક્યાનો વિહામો ન બની જાય ને તો તમારા બાવળિયા વાળા બંગલાના રખાને ખોટ લાગી જાય તું મારો કાયદો તું મારો હાસો વકીલ તું મારો ઇન્સાફ કાતો કરી દે સજા નગર કરી દે ગુના માફ મારા બાપ રખા અરે મારી નાત ના તો હજારો ગુના માફ ન કરી દઉં ને ત્યારે મને બંગલાના રખા ને મને ખાધે ખોટ લાગી જાય બાપ મારી નાતના પંખીડા સનાભાઈ દેહ વદેહમાં વહી જાય વદેહની ઘડીઓમાં વહી જાય કોઈક દી યાદ કરજો કાં તો રાજકોટના મારા દાદા ભાણજીને યાદ કરજો અને કાં મારા બંગલાના રખાને યાદ કરજો વદેહની ઘડીઓમાં જાઓ હાથ પાડો તમારી દેવી આવે કે ન આવે કિશોરભાઈ એની પહેલા મારો બંગલાનો રખો ફૂટી ન જાય ને ત્યારે મારા બંગલાના રખાને ખોટ લાગે હા મારા બાપ મારા દાદા મોહનની
બાપો બાપો ગવાઈ ગયું છે છતાંય અમારા પ્રકાશભાઈની અને સંજયભાઈની ફરમાઈશ એટલે બાપ હકમ દેવી આવા માવો તો વધાઈ રે પૂરીઓ રે ભાંજો મોજ આ તારી ભૂતળી ડાકલી रातड़िया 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 ए रातड़िया मन तो बोलिए सगदमा बहुत सगदमा